હેલો ગાઈસ, આજે આપણે શીખશું પરાઠા બનાવતા. આપણે બે ટાઈપના પરાઠા બનાવશું. પહેલા આવી રીતે એક મોટી રોટલી બનાવી દેવાની. આવી રીતે બનાવવાની. પછી ચપ્પુથી આટલું કાપવાનું, ખાલી આટલું. પહેલા આપણે અથાણા વાળા શીખીએ. તો તમને જે અથાણું લેવું હોય તમે લઈ શકો છો. પછી એને તમારી રોટલી પર સ્પ્રેડ કરી દેવાનું. આ રીતે બધું અથાણું સ્પ્રેડ કરી દેવાનું. અને પછી આવી રીતે ટ્રાયંગ્યુલર શેપ આપી દેવાનો છે આપણે. પછી એને આવું થાય છે, એના પછી પાછું વળવાનું. એને તેલ ઘણીવાર લીક થાય છે તો કંઈ નહીં, ચાલશે. બધી સાઈડ પરથી એને પતલું કરવાનું. એક પણ તરફથી વધારે જાડું કે પતલું નહીં હોવું જોઈએ, નહીં તો જાડું હોય તો કાચું રહી જાય છે. આવી રીતે કરવાનું. એ શેકાય છે ત્યાર સુધી આપણે બીજી ટાઈપનું જોઈ લઈએ છીએ. આપણે જે પહેલા બનાવ્યું તેને કહેવાય છે અથાણા પરાઠા, અચારી પરાઠા. હવે જે આપણે બનાવશું તેને તમે પીઝા પરાઠા પણ કહી શકો છો, કાં તો તમે એને કહી શકો છો સોસ પરાઠા. સેમ મેથડ છે, ખાલી જો પહેલા આપણે એને પણ વળી લેવાનું છે. આને પણ બરાબર રીતે વણી લઈશું. આપણી રોટી આવી થઈ જાય છે. પછી આપણે પહેલાની જેમ જ વચ્ચેથી જરાક કટ કરી દઈશું. અને પાછું આવી રીતે કટ કરી લેશું. અને પછી સેમ જ મેથડ, ખાલી આપણે આ વખતે અથાણાની જગ્યાએ સોસ યુઝ કરશું. પહેલા સોસ લગાવી દઈશું, પછી એને પણ બરાબર સ્પ્રેડ કરશું. તમે એમાં ચીઝ પણ નાખી શકો છો, તો તમારા પીઝા પરાઠા થઈ જાય. અને એના પછી પીઝા મસાલા કાં તો ચાટ મસાલા. પછી એને પણ પાછું ટ્રાયેંગલ કરી દેવાનું છે. પછી એને પણ વળી દેશું. કોઈક વાર તમારા આખરી પર આવી રીતે સોસ લીક કરતો છે. કંઈ નહીં, કંઈ પ્રોબ્લેમ નથી. પણ તમારું જે
આખરીઓ હશે ને તે જ ખાલી ગંદો થશે. એ તો આપણાથી ધોવાઈ જાય. એટલે તમે થોડો ઓછો સોસનો વપરાશ કરો. ભૈયા થઈ ગયું. પછી એને પણ આપણે તાવી પર શેકવા મૂકી દઈશું. મેં તમને લોકોને બતાવે શું શું યુઝ કર્યું. પીઝા મસાલા, અથાણું અને સોસ. લોટ મારો થોડો બચી ગયેલો